હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું સવારે નાસ્તામાં ખવાય કે પછી બાળકોના ટિફિન લંચ બોક્સમાં અપાય એવા ઢોકળા. અહીંયા હું પ્રોટીનથી ભરપૂર અને વેજીટેબલથી ભરપૂર એવા સરસ મજાના ટેસ્ટી મગની પીળી દાળના ઢોકળા લઈને આવી છું. આ ઢોકળા તમે એકવારથી જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બને છે. આને કેવી રીતે બનાવવા એ બતાવવાની છું. અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. મગની દાળના ઢોકળા બનાવવા માટે 1 વાટકી જે મગની પીળી દાળ આવે છે એ લીધી છે. એને પહેલાં પાણીથી ધોઈને 1 થી 2 કલાક માટે પાણીમાં પલાળી રાખવાની. પછી એનું બધું પાણી કાઢી દેવાનું. હવે આ બધી દાળને આપણે મિક્સર જારના બાઉલમાં લઈ લઈશું અને આને સ્મૂથ પીસીને રેડી કરી લઈશું. અહીંયા આપણે આ મગની દાળ સરસ એવી પીસીને રેડી થઈ છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પીસીને રેડી કરવાનું છે. આમાં બહુ પાણી તમારે પીસતા ટાઈમે યુઝ નથી કરવાનું. હવે આની અંદર 4 થી 5 મરચાંના ટુકડા એડ કરીશું, 6-7 લસણની કળીઓ એડ કરીશું, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું. હવે આ બધી વસ્તુને સરસ આપણે પીસીને રેડી કરવાનું. અહીંયા આપણું આ બધું જ પીસીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો મરચાં, લસણ, આદુ બધું સરસ પીસીને રેડી છે. હવે આપણે આ બેટરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા આપણા બધા બેટરને એક બાઉલમાં કાઢી લીધેલું છે. હવે આની અંદર આપણે 2 થી 3 ચમચી જેવું આપણે ઝીણો રવો આવે છે એ એડ કરીશું. હવે આ રવાને આપણે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું બેટરમાં. તો રવો આપણો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આની અંદર 2 થી 3 ચમચા જેટલું દહીં એડ કરીશું. અહીંયા દહીં તમારે થોડું ખાટું હોય એવું લેવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી લેવાનું. અહીંયા દહીં બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર વેજીટેબલ એડ કરીશું. હું અહીંયા થોડા ગાજરના ટુકડા, થોડા વટાણા અને સ્વીટ કોર્ન યુઝ કરું છું. તમે અહીંયા તમારા મનપસંદના કોઈ બી વેજીટેબલ એડ કરી શકો છો અને જો તમારે ના એડ કરવા હોય તો સ્કીપ બી કરી શકો છો. હવે આ બધા વેજીટેબલને આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે અહીંયા આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને 5 થી 7 મિનિટ માટે આને રેસ્ટ આપી દઈશું, જેથી સરસ રીતે સેટ થઈ જાય. 5 મિનિટ જેવું થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો અહીંયા બેટર આપણું સરસ એવું ફૂલી ગયું છે અને સરસ એવું સેટ બી થઈ ગયું છે. હવે આપણે આની અંદર વઘાર કરવાનો રહેશે. ગેસ ચાલુ કરીને આપણે એક નાનું પેન રાખી દઈશું. એમાં આપણે 1 થી 2 ચમચી જેવું તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દેવાનું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈને ફૂટવા દેવાનું. રાઈ અહીંયા સરસ ફૂટી ગઈ છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને પછી એની અંદર આપણે અડધીથી ઓછી હળદર એડ કરીશું અને આ વઘારને આપણે જે આપણું બેટર છે એની અંદર આપણે એડ કરી દઈશું. સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું બેટરમાં વઘારને. તમારી પાસે જો લીમડાના પાન હોય તો તમે આમાં વઘારમાં એડ કરી શકો છો. અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર અડધી ચમચી જેવો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને આને આપણે એકદમ જ સરસ રીતે બેટરમાં મિક્સ કરી લેવાનું છે. ઈનો બધો જ બેટરમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ઈનો નાખ્યા પછી આ બેટરને આપણે રવા નથી દેવાનું. જ્યારે તમારે બનાવવું હોય ત્યારે તમારે ઈનો એડ કરવાનો. મેં અહીંયા થાળીને પહેલાંથી તેલથી ગ્રીસ કરીને રાખી છે. હવે આપણે આ બેટરને એડ કરીશું આમાં. અહીંયા આપણી થાળીમાં બેટર બધું એડ થઈ ગયું છે. હવે આપણે આને સ્ટીમ કરવા મૂકી દઈએ. અહીંયા મેં પહેલાંથી જ પાણી ગરમ કરવા મૂકી દીધેલું અને પછી આપણે આ થાળી મૂકી દઈશું અને પછી આપણે આને ઢાંકી દઈશું અને 10 થી 12 મિનિટ માટે આને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. 10 થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ. હવે આપણે ચાકુ નાખીને જોશું. તમે જોઈ શકો છો કે આપણે ચાકુ નાખીને જોયું તો આગળ અને પાછળથી બંને બાજુથી ક્લીન નીકળે છે. મીન્સ કે આપણે અહીંયા ઢોકળા સરસ એવા કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ થાળીને આપણે બહાર કાઢી લઈએ. અહીંયા આપણે આ ઢોકળાની થાળી કાઢી લીધી છે. હવે આને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થાય પછી જ આને બહાર કાઢવાના છે. એ સિવાય પહેલાં આપણે બહાર નથી કાઢવાના. અહીંયા આપણા ઠંડા થઈ ગયા છે સરસ. હવે આપણે આને કટ કરી લઈશું.
જે શેપના અને જે સાઇઝના તમારે કટ કરવા હોય તમે એ રીતે કટ કરી શકો છો. અહીંયા આપણા સરસ એવા કટ થઈ ગયા છે. હવે હું તમને કાઢીને બી બતાવું કે કેવા બન્યા છે. તમે જોઈ શકો છો કે મગની દાળના ઢોકળા સરસ એવા બનીને રેડી થયા છે. સરસ એવા જાળીદાર બન્યા છે, એકદમ જ સોફ્ટ બને છે. આ ઢોકળા તમે ગરમ ગરમ સવારે નાસ્તામાં કે પછી બાળકોને ટિફિનના લંચ બોક્સમાં આપશો તો પણ આ એકદમ જ હેલ્ધી અને સરસ લાગે છે. તમે એકવારથી આ ઢોકળા જરૂરથી બનાવજો. જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી એ મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. થેન્ક યુ.